મારો દોસ્ત અત્યારે પુલાવ વઘારે છે. આ એને ભાજી બનાવી, મુરલીધર ભાજી. ગાંઠિયા બહુ મસ્ત બનાવે છે. અત્યારે પુલાવની તૈયારી છે. કાચા પુલાવ, ટમેટા, કાંદા, તમે જેને ખાવું એના ચટણી તૈયારી છે. તો જીરું, આ બધા વેજીટેબલ નાખે છે અત્યારે. વટાણા, ગાજર, કાંદા, કેપ્સિકમ, રાહુલભાઈ છે. ગાંઠિયા બહુ મસ્ત બનાવે. ભાજીને પુલાવ ખાવ એટલે કોઈને પણ પેટમાં ન બળે એવી વસ્તુ બનાવે છે. એસિડિટી ન થાય. જલેબી છે, હવે અત્યારે વઘાર મારે છે પુલાવનો. હવે ભાઈ કેટલી વાર લાગશે પુલાવ બનતા? કેટલી વાર લાગશે? એટલે 5-10 મિનિટ થાય એવું છે. પણ તમારી ભાજી એટલે ભાજી હો રાહુલભાઈ, એમાં કાંઈ ન ઘટે. એકવાર આવો, મુરલીધર પાવભાજી ગાંઠિયા વણેલા. સવારમાં વણેલા ગાંઠિયા મળે, રાત્રે પાવભાજી મળે. એકવાર તમે આવો એટલે પણ બીજી વાર મિત્ર આવશો તો થોડીક મિત્ર વાર લાગશે. બધી વેજીટેબલ બની છે. સરસ મજાનું ફ્રાય કરે છે. પુલાવમાં